नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. ઓઇલ ચોરી કૌભાંડમાં સીબીઆઈ કરશે તપાસ. સંદીપ ગુપ્તા અને તેની ગેંગ સામે તપાસ કરાશે. રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને કરી છે ભલામણ. સંદીપ ગુપ્તાએ રૂપિયા 300 કરોડની ઓઇલ ચોરી કરી હોવાની જાણકારી છે. ગુજરાત સરકારે કેન્દ્રને ભલામણ કરી છે અને ઓઇલ ચોરી કૌભાંડમાં સીબીઆઈ કરશે તપાસ. સંદીપ ગુપ્તા અને તેની ગેંગ સામે તપાસ કરવામાં આવશે. ગુજરાત સરકારે કેન્દ્રને આ ભલામણ કરી અને સંદીપ ગુપ્તાએ રૂપિયા 300 કરોડની ઓઇલ ચોરી કરી હોવાની જાણકારી હાલમાં મળી રહી છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા જનક દવે પાસેથી. જનકજી, હાલમાં બધું શું અપડેટ મળી રહી છે આ કેસને લઈને? સિદ્ધાર્થ, આપ જેમ જાણો છો કે ઓઇલ ચોરીનો બહુ મોટો કેસ હતો અને બહુ વોન્ટેડ આરોપી તરીકે સંદીપ ગુપ્તા અને એની ગેંગ હતી. ગુજરાત એટીએસ લાંબા સમયથી તપાસ કરી રહી હતી અને દુબઈથી જયારે રિટર્ન થતો હતો ત્યારે સંદીપ ગુપ્તાને પકડવામાં આવ્યો હતો. એના પછી એના બાકીના સાથીદારોને ધરપકડ કરાવીને ગુજરાત ટોપ હેઠળ મામલો ચાલી રહ્યો હતો. પરંતુ જયારે તપાસમાં ધ્યાનમાં આવ્યું તો સંદીપ ગુપ્તાએ માત્ર ગુજરાત નહીં પરંતુ રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર જ્યાં જ્યાં ઓએનજીસી અને આઈઓસીએલ ની પાઇપલાઇન જાય છે ત્યાં પંચર કર્યા હતા. અને જે અંદાજ છે તકરીબન 300 કરોડ થી વધારે ની ઓઇલ ચોરી કરી હોવાની તપાસમાં ખુલ્યું હતું. હવે મલ્ટી સ્ટેટ ની અંદર આનું કાર્યક્ષેત્ર રહ્યું અને એની અંદર એ ચોરી કરતો હોવાના કારણે અલગ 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 રાજ્યોમાં કેસીસ નોંધાયા હતા. પરંતુ કોઈ એક એજન્સી એવી છે જેનું જ્યુરિસ્ડિક્શન તમામ દેશની અંદર હોય અને તમામ રાજ્યોની હોય તો એના સંદર્ભમાં ધ્યાનમાં રાખીને ગુજરાત એટીએસ ની જે આ તપાસ કરી રહ્યો છે એમાં રાજ્ય સરકારે હવે કેન્દ્રને સિફારિશ કરી દીધી છે અને હવે કેન્દ્ર અંગે એફઆઈઆર કરી અથવા તો એટીએસ દ્વારા જે એફઆઈઆર રજીસ્ટર્ડ છે એ જ એની લઈ અને સંદીપ ગુપ્તાની જે ઓઇલ ચોરીનો મામલો હતો આખો એનો હવે સીબીઆઈ તપાસ કરશે. આભાર જનકજી સમગ્ર માહિતી બદલ. તો જે રીતે જનક દવે જણાવ્યું, મલ્ટી સ્ટેટ એટલે કે એકથી વધુ રાજ્યોમાં કૌભાંડ થયું હતું જેથી કોઈ એક સેન્ટ્રલ એજન્સીને આની તપાસ સોંપવામાં આવે તે માટે ગુજરાત સરકારે સીબીઆઈને દરખાસ્ત, કેન્દ્ર સરકારને દરખાસ્ત કરી છે કે સીબીઆઈ આની તપાસ કરે. કારણ કે 300 કરોડ રૂપિયાની ઓઇલ ચોરીના કૌભાંડમાં ફક્ત ગુજરાત નહીં રાજસ્થાન સહિત અનેક રાજ્યો પણ હોઈ શકે છે કે જ્યાં આગળ પંચર કરવામાં આવ્યું હતું ઓઇલની પાઇપમાંથી અને ઓઇલની ચોરી કરવામાં આવતી. 300 કરોડનો આંકડો તો હાલમાં જાણવા મળ્યો છે તે પ્રમાણે છે, તેનાથી વધુનું પણ કૌભાંડ હોઈ શકે છે. સીબીઆઈ તપાસ કરે, ઊંડાણ સુધી જાય અને તેને કોઈ રાજ્યની સીમા ન નડતી હોવાથી તેની તપાસમાં સચોટતા અને તટસ્થતા રહી શકે તે માટેનો આ પ્રયાસ ગુજરાત સરકાર તરફથી કેન્દ્રને ભલામણ કરીને કરવામાં આવ્યો છે. આ તરફ કચ્છના અબડાસામાં દીપડાની દહેશત જોવા મળી. રાયધણરજના સીમડામાં દીપડો દેખાયો છે. દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ છે. રાયધણજરના જે વિસ્તાર છે ત્યાં આગળ વારંવાર વન્ય પ્રાણીઓ દેખાતા હોય છે, પરંતુ ફરી એક વખત તેની સીમમાં જ દીપડો દેખાતા સૌ કોઈ ચિંતિત થયા છે. સૌથી મહત્વની વાત છે કે ગ્રામજનો જે આસપાસમાં છે તેઓને ખોફ છે કે તે સીમ પાર કરીને જો આવે છે તો અન્ય ગામ લોકો ઉપર જીવનું જોખમ થઈ શકે છે. ન્યૂઝ 18 સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, આ ક્યારની ઘટના છે? હાલમાં વન વિભાગને જાણ કરવામાં આવી છે કે કેમ, શું કહ્યું છે તેમણે? જી સિદ્ધાંત, ચોક્કસથી વાત કરી તો અબડાસાના રાયધણજરના સીમાડામાં છે તે આ દીપડો છે તે રાત્રિ દરમિયાન જોવા મળ્યો હતો. રાત્રિના લગભગ 8-10 વાગ્યાના અરસાની વચમાં આ દીપડો છે તે જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં પસાર થયેલા જે લોકો છે તેઓને આ દીપડો જોવા મળ્યો હતો ત્યારે તેઓ દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી. તો આ દીપડો દેખાતા જે આસપાસના ગામ છે તેમાં પણ હાલ ભયનો માહોલ જોવા મળ્યો હતો. જી આભાર સમગ્ર માહિતી બદલ મેહુલ. તો હાલમાં દીપડો દેખાવાને કારણે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ગ્રામજનોમાં. આ તરફ સાબ